ઘરમાં જ્યારે પણ આપણે બ્રેડ લાવીએ ત્યારે એકાદા બે બ્રેડ બચી જતા હોય છે, તો આ બચેલા બ્રેડમાંથી જ આપણે આજે એક રેસીપી બનાવીશું. તો સૌથી પહેલાં મેં અહીંયા 3 થી 4 બ્રેડ લઈ લીધેલા છે. બ્રેડને આ રીતે આપણે હાથની મદદથી એકદમ ક્રશ કરી દેવાના છે. ત્યારબાદ એમની અંદર અહીંયા મેં વેજીસ લીધેલા છે. ત્યારબાદ એમની અંદર હળદર, મરી, મીઠું અને ચીલી ફ્લેક્સ, ખાંડ એ બધી જ વસ્તુ એડ કરી દેવાની છે. તો અહીંયા વેજીસની અંદર મેં કેપ્સિકમ, ગાજર અને કાંદા લીધેલા છે. તમે તમારી ઈચ્છા મુજબના કોઈ પણ વેજીસ લઈ શકો છો. ત્યારબાદ રવો અને ચણાનો લોટ અડધો અડધો કપ લીધેલો છે. ધાણા લીધેલા છે. આ બધી જ વસ્તુને આપણે બરાબર રીતે મિક્સ કરી દેવાની છે અને અડધો કપ દહીં લીધેલું છે. આપણે આ ટીક્કી બનાવીએ છીએ એ ટીક્કી માટેનો જે પણ ડો તૈયાર કરીએ છીએ એની અંદર આપણે માત્ર દહીંનો જ ઉપયોગ કરવાનો છે. દહીં અને બ્રેડના મદદથી જ એકદમ સરસ રીતે ટીક્કી બની જશે. તો આ રીતે આપણે હાથની મદદથી ટીક્કી બનાવી લેવાની છે. તમે તમારી ઈચ્છા મુજબ જે પણ સાઇઝની ટીક્કી બનાવવા માંગતા હોય એ રીતની ટીક્કી બનાવી શકો છો. તો આ રીતે આપણે ટીક્કી બનાવી લઈશું. ટીક્કી આપણે આટલી જાડી રાખવાની છે. આ ટીક્કીને તમે બાળકોને નાસ્તામાં પણ આપી શકો છો. એમની અંદર તમે કોઈ પણ વેજીસ યુઝ કરી શકો છો, જેનાથી બાળકો જો વેજીટેબલ્સ ના ખાતા હોય તો પણ એ આ રેસીપીમાં ઘણા બધા વેજીટેબલ્સ એકસાથે ખાઈ લેશે. તો આપણી ટીક્કી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એ ગેસ પર મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધેલું હતું. તો એમની અંદર આપણે ટીક્કી તળી લઈશું. તો એકસાથે આપણે 3 થી 4 ટીક્કી જ એડ કરવાની છે અને એકદમ સ્લો ફ્લેમ પર જ આપણે તળવાની છે. જો એકદમ ફાસ્ટ ફ્લેમ પર આપણે તળીશું તો એ બહારથી તો તળાઈ જશે પરંતુ અંદરથી કાચી રહેશે. તો એ માટે એકદમ સ્લો ફ્લેમ પર જ આપણે તળી લઈશું. એકદમ ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે ટીક્કીને તળવાની છે. તો આ ટીક્કીને તમે બપોરના નાસ્તામાં પણ ઉપયોગ કરી શકો છો અને સવારના નાસ્તામાં પણ તમે ખાઈ શકો છો. તો આપણી ટીક્કી એકદમ સરસ રીતે ગોલ્ડન બ્રાઉન કલરની તૈયાર થઈ ગઈ છે. તો આપણે એમને બહાર કાઢી લઈશું. તો આ રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેનાથી તમને નવી નવી રેસીપીઓ મળતી રહે.